Okay, so good morning, everyone. I'm Dr. Suhani Patel, emergency specialist working at KD Hospital in emergency department at Ahmedabad. So today we're living in this unprecedented time of COVID-19 pandemic, where especially all of us healthcare professionals are working 24 by 7, 365 days, showing full courage, resilience, and support to our people, to our nation, to do what we need to do to save this mankind. I hope that all of you who are sitting at home, who are watching me live, are currently safe at home, maintaining social distance, and doing all that is required during this time of crisis. So today we're going to be talking about some of the emergency conditions which has to be taken into consideration, and it does not have to be ignored in this time of crisis. But before we move on to that, I think we should discuss a little bit about COVID-19 scenarios. આજકાલ ગુજરાતમાં થોડા નવા કેસો ઘણા આવી રહ્યા છે અને ગુજરાતમાં પરિસ્થિતિ જ્યારે વધારે ગંભીર થઈ રહી છે ત્યારે કોવિડ-19 વિશે થોડી ચર્ચા કરી લેવી વધારે આગળ પડે છે. અ, અત્યારે વડીલો અને જે નાના બાળકો છે એ ખૂબ દે આર ધ વલ્નરેબલ પોપ્યુલેશન because their immunity is on the lower side. So it is more important for us to not become asymptomatic carriers. Now, what is asymptomatic carriers? જ્યારે આપણે સામાન્ય માણસો જ્યારે ઘરની બહાર જઈએ છીએ, કોઈ પણ કોવિડ-19 સંક્રમણ દર્દીની સાથે આપણે સંક્રમિત થઈએ છીએ અને એ ઇન્ફેક્શન જો આપણે ઘરે લઈને આવીએ છીએ, તો આપણને કદાચ એના સિમ્ટમ્સ ના પણ આવે કારણ કે આપણી ઇમ્યુનિટી કદાચ વધુ સારી હોય કાં તો વાયરલ લોડ આપણામાં ઓછો હોઈ શકે છે. પણ આ ઇન્ફેક્શન જ્યારે કોઈ આપણા ઘરમાં મા બાપ જે છે, વડીલો છે, નાના બાળકો છે, એને જો લાગે ત્યારે એમની કન્ડિશન વધારે ગંભીર થઈ શકે છે. એ સિમ્પ્ટોમેટિક કોવિડ-19 ઇન્ફેક્શન ધરાવી શકે છે. તેથી કરીને ખૂબ જ અગત્યનું બને છે કે આવું આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ, ઘરની બહાર જવું ટાળવીએ, અનનેસેસરી રીઝન્સ માટે કોઈ ગેધરિંગ ના કરીએ અને ઘરે સૌ સ્વસ્થ રહીએ. Important important symptoms which are to be recognized in COVID, as all of you know, it is શરદી, ઉધરસ, તાવ આવવો, શ્વાસ ચડી જવો, સ્મેલ ચેન્જ થઈ જવી, જીભનો ટેસ્ટ ચેન્જ થઈ જવો, આ પણ અમુક સામાન્ય સિમ્ટમ્સ હોઈ શકે છે. નેક્સ્ટ હવે આપણે ફોલોઅપ કરીશું કે કઈ કઈ ઇમરજન્સીઝ જે છે જે આપણે ઇગ્નોર ના કરવી જોઈએ. અત્યારે સાધારણ થોડા દિવસથી અમે એવું નોટિસ કર્યું છે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં કે ઘણા લોકો જે છે એ ઇમરજન્સીઝ ઘરે સર્જાયા છતાં પણ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની મુલાકાત લેતા નથી, ડૉક્ટરને બતાવવા જતા નથી. કારણ એ કે એવો ડર લાગે છે કે જો હોસ્પિટલમાં જઈશું તો અમે કોરોનાનો ઇન્ફેક્શન લઈને આવીશું. પણ હું તમને ખાસ કરીને અહીંયા કહેવા માંગુ છું કે દરેક હોસ્પિટલ્સ જે અમદાવાદમાં છે, મોટી હોસ્પિટલોમાં ઓલવેઝ સેગ્રિગેશન્સ કરેલા રાખ્યા છે, આઇસોલેશન વિભાગ બનાવવામાં આવ્યા છે, જેથી કરીને જે કોરોના સંક્રમિત દર્દી છે કાં તો જે સસ્પેક્ટેડ દર્દી છે એને અલગ ઝોનમાં એને એડમિટ કરવામાં આવે છે અને જે નોર્મલ પેશન્ટ છે એને અલગ ઝોનમાં ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. એટલે જો ઘરમાં કોઈ પણ આપણા આજુબાજુના વ્યક્તિને કાં તો આપણા ઘરમાં કોઈને કોઈ ઇમરજન્સી જ્યારે સર્જાય છે ત્યારે દવાખાને ના જઈને ઘરે જ એની ટ્રીટમેન્ટ કરવી અનિવાર્ય નથી બનતી. એવી ઘણી બધી કન્ડિશન્સ જે છે જેને આપણે ખાસ કરીને નિગ્લેક્ટ ના કરવી જોઈએ. તો આજે આપણે અમુક એ બધી કન્ડિશન્સ વિશે ચર્ચા કરીશું. ઘણી બધી, જેમ કે એક છે હાર્ટ એટેક એટલે કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, બીજી વાત કરીશું આપણે સ્ટ્રોકની, ત્રીજી વાત કરીશું દાઝવું અથવા કે બર્ન્સની, અને ચોથી આપણે વાત કરીશું ફ્રેક્ચર્સની. તો ચાલો મિત્રો હવે આપણે થોડું ડિટેલમાં આ વિશે જાણીએ. તો સૌથી પહેલા છે કે હાર્ટ એટેક. તો જ્યારે પણ અત્યારના સ્પેશિયલી લોકડાઉનની કન્ડિશનમાં ખાસ કરીને અમુક લોકોને ગભરામણ ને એ થવું નોર્મલ છે, પણ આ ગભરામણ કદાચ બની શકે કે એ હાર્ટ એટેકના પણ સિમ્ટમ હોઈ શકે. જો છાતીમાં હેવી દબાણ થાય, શ્વાસ લેવામાં તકલીફ પડે, જી ગભરાતું હોય એવું પાલ્પિટેશન જેવા સિમ્ટમ્સ જો આવે તો તરતથી આપણે ડૉક્ટરને બતાવવું જોઈએ અને ઇસીજી કઢાવવો જોઈએ, કારણ કે આ જે છે એ કદાચથી હાર્ટ એટેકની અસર હોઈ શકે. ખાસ કરીને એવા પેશન્ટ્સને જેને ઓલરેડી ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલ છે અને બીજી અન્ય બીમારીઓ પણ છે, તો એ વ્યક્તિને આ થવાની સંભાવના વધી શકે છે. બીજી વાત કરીશું આપણે બ્રેન સ્ટ્રોકની, એટલે કે પેરાલિસિસનો અટેક. પેરાલિસિસનો અટેક એટલે કે જ્યારે કોઈ પણ શરીરનો એક ભાગ, એક અંગ કે બોડીનો એક સાઇડ ઓફ ધ
બોડી આખું વીકનેસ અથવા કે પેરાલિસિસ થઈ જાય છે. આ થવાના બે રીઝન હોઈ શકે. એક છે મગજની કોઈ નાની નળીમાં હેમરેજ થવું અથવા કે મગજની કોઈ નાની નળીમાં ક્લોટ ભરાઈ જવો, જેથી કરીને એ પાર્ટના મગજમાં લોહી પહોંચી શકતું નથી. હવે આને સ્ટ્રોકને અથવા કે પેરાલિસિસના અટેકને આઈડેન્ટિફાઈ કરવા માટે બહુ એક સિમ્પલ અમે ન્યુમોનિક બનાવ્યું છે, એટલે કે નાનો એક વર્ડ બનાવ્યો છે જેનું નામ છે ફાસ્ટ. FAST, fast. I think this is quite easy to remember for all of you. Now here F stands for facial weakness, એટલે કે એક ભાગના ફેસની નબળાઈ થઈ જવી. એક ભાગના ફેસ પર આંખો ખુલ્લી રહી જવી, બંધ કરવામાં તકલીફ થવી, કાં તો આંખો બંધ થઈ જવી એની જાતે. મોઢાનો એક ભાગ નમી પડવો, ઢળી પડવો, આખો ફેસ એક સાઈડ શિફ્ટ થઈ જવો, મોઢાના આપણા કોર્નર ઓફ માઉથમાંથી લાળ પડવી, આ કોઈ પણ સિમ્ટમ્સ હોઈ શકે છે ફેશિયલ વીકનેસના. તો ધીસ ઇઝ વન ઓફ ધ સિમ્ટમ્સ ઓફ સ્ટ્રોક એન્ડ ઇટ શુડ નોટ બી નિગ્લેક્ટેડ, રાઈટ. ધ સેકન્ડ ઇઝ A. So A stands for arm drift. Now what is arm drift? Meaning કે જ્યારે આપણે કોઈ ગ્લાસ પકડીએ છીએ કે કોઈ વસ્તુ ઉપાડવાનો ટ્રાય કરીએ છીએ ત્યારે હાથની અંદર નબળાઈ આવી જવી, આ પણ એક સિમ્ટમ હોઈ શકે છે પેરાલિસિસના અટેકની. ત્રીજું છે S. S is for slurring of speech, એટલે કે જીભ તોતળાવી. જો વાત કરતા કરતા આપણે સામેવાળો માણસ જો નોટિસ કરે છે કે તમારી જીભ તોતરાય છે, કે આ બોલવામાં તકલીફ પડે છે, વર્ડ્સ આપણને ગેધર કરવાની મુશ્કેલી પડે છે, તો આ પણ સિમ્ટમ હોઈ શકે સ્ટ્રોકના. હવે આવા કોઈ પણ ત્રણમાંથી કોઈ પણ એક સિમ્ટમ કે બે સિમ્ટમ કે કોમ્બિનેશન ઓફ 2 or 3 સિમ્ટમ્સ જ્યારે થાય છે તો આ સ્ટ્રોકના લક્ષણો છે. અને ઇન ધેટ કેસ T, which stands for time. Time is the most important thing here, right? Because time, why is it important? Is because if any patient of paralysis or stroke gets a proper treatment, by a neurophysician or a specialist, then the weakness or the paralysis can be reversed. It can be completely cured if the patient presents within 3 to 4 hours of time. યાદ રાખજો દર્શક મિત્રો, અહીંયા આજે 3 થી 4 કલાકનો ટાઈમ જે કીધો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જો આ ટાઈમ પછીથી જો તમે હોસ્પિટલમાં આવશો અને જો તમને વ્યવસ્થિત એની ટ્રીટમેન્ટ નહીં મળે તો આ જે પેરાલિસિસની જે અસર છે એ જીવનભર પેરાલિસિસની અસર તરીકે રહી શકે છે. એન્ડ ઇટ કેન બી અ ડિસેબિલિટી વિચ ધ પર્સન માઇટ હેવ ટુ કેરી ઓન ફોર ધ એન્ટાયર લાઈફ. સો that is why this mnemonic FAST is very important to remember for identification of stroke, and it should not be neglected even in the conditions of lockdown. If any person in your family or your neighborhood has any kind of such symptoms, and we should directly take them to the emergency department at the nearest hospital. હવે થર્ડ થિંગ આપણે આગળ વાત કરીશું એ છે બર્ન્સ, એટલે કે દાઝવાની. સામાન્ય રીતે અત્યારે સેનિટાઈઝરનો ઉપયોગ ખૂબ જ વધી ગયો છે. નાઉ ઓલ ઓફ અસ નો દેટ સેનિટાઈઝર જે છે એની અંદર આલ્કોહોલનું પ્રમાણ ખૂબ જ વધારે છે. હવે આ આલ્કોહોલ જે છે ઇટ ઇઝ એન ઇન્ફ્લેમેબલ સબસ્ટન્સ. ઇન્ફ્લેમેબલ એટલે કે એ આગને જલ્દીથી ખેંચી શકે છે, આગ પકડી જાય છે, બરાબર. એટલે જ્યારે કોઈ આપણા ઘરમાં મમ્મી છે કે બા છે કે જે કોઈ દીવો કરતા હોય કે ગેસનો ઉપયોગ કરતા હોય, એ વ્યક્તિ જો સેનિટાઈઝરનો ઉપયોગ કરે છે અને પછી ગેસ કાં તો દીવાને ની નજીક જો આવે છે તો તરત જ હાથમાં બર્ન્સ થઈ જવાની શક્યતા ઊભી રહે છે. તો આ બને ત્યાં સુધી આપણે ખાસ કરીને અવોઇડ કરીશું. જ્યારે પણ સેનિટાઈઝર યુઝ કરીએ છીએ અને પછીથી આપણે જો કોઈ પણ ફાયર રિલેટેડ વસ્તુનો જો ઉપયોગ કરવાનો હશે તો આપણે ખાસ કરીને હાથને વ્યવસ્થિત રીતે પાણીથી સાફ કરીશું, અને પાણીથી સાફ કર્યા પછી વ્યવસ્થિત કપડાથી એને હાથને લૂછીને પછી જ ગેસ કે દીવા પાસે જવાનું રાખીશું, રાઈટ. અને જો એક સમયે જો બર્ન્સ જો થઈ જાય આપણને તો એની પ્રાથમિક સારવાર શું કરવી? સૌથી પહેલા તો એ છે કે આપણે જે પણ જગ્યાએ બર્ન્સ થયું છે, એટલે જે હાથ કે પગ કે કોઈ પણ અંગ જે આપણે સંક્રમિત થયું છે બર્ન્સથી, તો એ અંગને આપણે કન્ટિન્યુઅસ પાણીની ધારની નીચે મૂકી રાખો, જેથી કરીને જે ડીપર લેયર ઓફ ટિશ્યુઝ ઓફ સ્કિન જે છે એ ઇફેક્ટ થતા રોકાઈ શકે. જે સ્કિનના અંદરના ભાગ છે એને આપણે બર્ન્સ થતા પ્રિવેન્ટ કરી શકીએ આ રીતે.
જો સાધારણ બર્ન્સ થયું હોય તો કદાચથી આપણે હોસ્પિટલ જવાનું અનિવાર્ય બનતું નથી. ઘરે આપણે બર્નહોલ લગાવી શકીએ, કાં તો પછી એક સાફ કપડામાં વીંટાળી રાખી શકીએ, એને ઠંડક આપી શકીએ. પણ જો આ બર્ન્સ આખા હાથમાં સપોઝ થઈ ગયું છે, કાં તો વધારે એરિયા એને ઇફેક્ટેડ થયો છે, તો ખાસ કરીને આપણે ઇમરજન્સીમાં જવું ટાળવું ના જોઈએ, એવા ડરથી કે ઇમરજન્સીમાં જઈશું તો કોરોના લાગી શકે કે કોઈ પ્રોબ્લેમ થઈ શકે, રાઈટ? Because as I said, it is the treatment of all different kinds of patients is always done differently in all the hospitals. તો હોસ્પિટલ જતા પહેલા આપણે એ જે બર્ન્ટ એરિયા છે એને સાફ કપડાથી એકવાર વીંટી લઈશું અને પછી આપણે હોસ્પિટલ લઈ જઈશું. હવે ફોર્થ થિંગ આપણે જો વાત કરીએ તો એ છે ફ્રેક્ચરની. એટલે સાધારણ રીતે તો અત્યારે રોડ ટ્રાફિક એક્સિડન્ટ્સ, વર્ક પ્લેસ એક્સિડન્ટ્સના કેસીસ ઘણા જ ડાઉનફોલ થયા છે, ઘણા જ ઓછા કેસીસ હાલમાં જોવા મળે છે. કારણ એ કે અત્યારે આ વાહન વ્યવહાર બંધ છે, આપણે લોકડાઉન કન્ડિશનમાં છીએ, એટલે એક્સિડન્ટ્સ, ફ્રેક્ચર્સ એ બધી વસ્તુ ઘણી ઓછી જોવા મળે છે. તે છતાં ઘરમાં કોઈ જો આવો બનાવ બને છે, મચકોડ આવી જાય, ફ્રેક્ચર થાય, કે કોઈ ટ્વિસ્ટિંગ ઇન્જરી થઈ જાય, તો એ સમયે આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે આપણે આ વસ્તુને ઓછું ઇમ્પોર્ટન્સ આપીને એને ડીલે કરીશું તો આગળ જતાં વધારે પ્રોબ્લેમ કે ડિસેબિલિટી થવાના ચાન્સીસ રહે છે. જો કોઈ પણ ફ્રેક્ચર કે ટ્વિસ્ટિંગ ફોર્સ આવ્યો હોય તો એ વખતે પ્રાથમિક સારવાર શું કરી શકાય, એના માટેનું એક નાનું ન્યુમોનિક છે રાઇસ. RICE stands for RICE. RICE stands for Rest, Ice Application, Compression and Elevation. હવે આપણે વાત કરીશું દરેક વસ્તુ વિશે. તો એમાં આર છે એટલે કે રેસ્ટ. એટલે કે સપોઝ મારા હાથમાં અહીંયા ફ્રેક્ચર થયું છે, ક્યાં પડી ગઈ અને આ ભાગમાં દબાણ આવ્યું છે, તો આ જગ્યા ડિસ્પ્લેસ થઈ શકે, એટલે કે અહીંયાના બે હાડકા વચ્ચે બે હાડકા ખસી જવા, એટલે કે ડિસ્પ્લેસમેન્ટ થઈ શકે છે. તો આ જગ્યાને મિનિમલ મૂવમેન્ટ કરીને હોસ્પિટલ લઈ જવું, ત્યાં સુધીમાં મારે શું કરવું, તો દેટ ઇઝ રાઇસ. ફર્સ્ટ ઇઝ રેસ્ટ, એટલે આને કોઈ આપણે નીચે હાર્ડ કાર્ડબોર્ડ કાં તો વુડન પ્લેન્કની ઉપર હાથ મૂકી દેવાનો સૌથી પહેલા, એટલે કે હાથને રેસ્ટ મળે. સેકન્ડ ઇઝ આઈસ અપ્લાય કરી શકીએ જેથી કરીને ઇન્ફ્લેમેશન, સ્વેલિંગ દૂર થાય છે. ત્રીજું છે સી ઇઝ ફોર કમ્પ્રેશન, એટલે કે કોઈ દબાણ, ત્યાં દબાણ કરવાનું, ટાઈટ ગોસપીસ કાં તો પછી દુપટ્ટો કાં તો ચાદર વાળીને ત્યાં દબાણ આપીએ જેથી કરીને એ કમ્પ્રેસ્ડ રહે. અને ચોથું છે એલિવેશન, એટલે કે હૃદયના લેવલથી એને ઉપર રાખો. હાથમાં સપોઝ ફ્રેક્ચર થયું હોય તો હૃદયના લેવલથી એને હાથને ઉપર રાખો, જેથી કરીને સ્વેલિંગ અને ઇન્ફ્લેમેશન ડિક્રીઝ થાય છે અને દુખાવામાં થોડીક રાહત મળી શકે છે. તો આ હતી આપણી ઘણી બધી ઇમરજન્સીઝ વિશેની વાતો, જેમ કે એમઆઈ, સ્ટ્રોક, બર્ન્સ અને ફ્રેક્ચર્સ વિશે વાત કરી. હવે બીજી એક કોરોનાને લગતી આપણે વાત કરીએ તો એ છે હાઇડ્રોક્સીક્લોરોક્વિન ટેબ્લેટ અથવા કે ક્લોરોક્વિન ટેબ્લેટ, જેને આપણે લારિયાગોના નામથી જનરલી ઓળખતા હોઈએ છીએ, વિચ ઇઝ યુઝ ફોર મલેરિયા. તો આ જે હાઇડ્રોક્સીક્લોરોક્વિન ટેબ્લેટ છે, લારિયાગો ટેબ્લેટ છે, એ ગવર્મેન્ટ હેઝ બીન પ્રમોટિંગ દેટ ફોર ધ યુઝ ઓફ COVID-19. બટ ખાસ કરીને આ ધ્યાન રાખવાનું છે કે આ જે પ્રોફાઇલેક્સિસ ટ્રીટમેન્ટ છે, પ્રોફાઇલેક્સિસ એટલે કે COVID-19 ના થાય, નું સંક્રમણ ના થાય એના માટે પ્રોફાઇલેક્સિસની દવા છે, એ ફક્ત ને ફક્ત હેલ્થ કેર પ્રોફેશનલ્સ અને જે પણ લોકો જે હાઈ રિસ્ક ઝોન્સમાં છે, જે હાઈ રિસ્ક ઓફ ઇન્ફેક્શન ધરાવે છે, એના માટે ખાસ કરીને આપવામાં આવે છે. દરેક વ્યક્તિએ ક્લોરોક્વિન લેવાની જરૂર નથી. દરેક 130 કરોડ પોપ્યુલેશન આપણી ઇન્ડિયાની જો ક્લોરોક્વિન લેશે તો ઇટ ઇઝ ગોઈંગ ટુ ક્રિએટ મોર પ્રોબ્લેમ્સ, મોર રિસ્ક રેધર દેન બેનિફિટ. ધ ફર્સ્ટ રીઝન ઇઝ દેટ આ જે ક્લોરોક્વિન ઓર લારિયાગો જે ટેબ્લેટ છે એનાથી જાનલેવા હાઇપર સેન્સિટિવિટી રિએક્શન્સ, એલર્જીક રિએક્શન્સ થઈ શકે છે, જે જાનલેવા પણ હોઈ શકે. અને બીજું જે છે એ અનિયમિત ધબકારા પણ થઈ શકે છે આ દવાથી. એટલે આ દવા કોઈ પણ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર, ડોક્ટરના કહેવા વગર લેવી ના જોઈએ. હવે I think we have covered a lot of topics which needs consideration right now. The next thing I would like to say is that we must care about our immunity, about our immune system. Let's all pledge that we are going to
make our health better in this lockdown, which is I do not know exactly till when this is going to stay, but it is there since 1 month, and even if it continues for the next month as well, we are going to make sure that we'll boost our immunity by doing a lot of things which can be done at home. We can do a lot of basic exercises, indulge in yoga, pranayam, and do healthy eating, eat good stuff which boosts up your immunity so that you do not get infected with the covid-19. uh, Last but not the least, I hope everybody is maintaining social distance, doing their part to save mankind from getting infected and getting succumbed to this deadly covid-19 pandemic. If you have any queries or any questions, you can feel free to ask me at our email id kdhospital.co.in, or you can even feel free to call us up at 079 6677 0000. બસ કહીને હું આપ સૌનો આભાર માનું છું મને સાંભળવા બદલ. અને આઈ હોપ એવરીબડી ઇઝ સ્ટેઇંગ હેલ્ધી, સ્ટેઇંગ સેફ. થેન્ક યુ સો મચ. જય હિન્દ.